ડભોઈ નગરના ગૌરવ પંથ અને બરોડી ભાગોળથી ઝાલોડાવાડી તરફ જતા મુખ્ય માર્ગ પર મસ્ત મોટા ભૂવાઓ પડી ગયા છે. હાલાકીના તમામ માર્ગોનું 6 માર્ચ પૂર્વે જ 80 લાખના ખર્ચે રીસર્વે ફેન્સિંગ કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા તંત્ર માટે તો ગ્રાન્ટ પડી છે તો વાપરો, બસ એક જ નીતિને લઈ સરકારના રૂપિયા પાણીની જેમ વહાવી દેવામાં આવે છે, જેનો જીવતો જાગતો સ્પષ્ટ દાખલો હાલ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 6 માસ પૂર્વે જ નગરના તમામ મુખ્ય માર્ગો રૂપિયા 80 લાખ જેવી માતબર રકમ ખર્ચીને બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજી બાજુ કરોડો રૂપિયાની ગ્રાન્ટ, ડ્રેનેજ ચમક, પીવાના પાણીની પાઇપલાઇન સમગ્ર નગરમાં નવી નાખવાને લઈને આવીને પડી જ હતી. ત્યારે સરફેસિંગનું કામ કર્યા બાદ ટૂંક જ મહિનામાં વડોદરી ભાગોળથી ટાવર, વડોદરી ભાગોળથી નાંદોદી ભાગોળ સુધી આ રોડ પાઇપો નાખવાના કામે ખોદી જ નાખવામાં આવ્યા. બીજી બાજુ જોત જોતામાં ચોમાસાના દિવસો શરૂ થતાં આ માર્ગો પરથી પ્રજાને અવન જવન કરવાનું પણ કઠિન પડી ગયું. હજુ એ વાત તો પૂર્ણ થઈ નથી. ત્યારે કરેલા એસટી ડેપો માર્ગ પર પશુ દવાખાનાની બિલકુલ સામે વરસાદના કારણે આ ગૌરવ પથ પર જ મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. એટલું જ નહીં, ભાગોળથી નાદુદી ભાગોળ તરફ જતા તાઈવાગા નજીક પણ વરાંગ પર જ એક મોટો ભૂવો પડી ગયો છે. આમ હાલ તો માટી ખોદી નાખેલ માર્ગો અને વરસાદના કારણે ઠેર ઠેર આવા પડી ગયેલા ખાડા અને ભૂવાને લઈ હાલ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર વહેલી તકે આ મસ્ત મોટા મુખ્ય માર્ગો પર પડેલા ભૂવા તાત્કાલિક પુરાવી કોઈ અકસ્માતનો ભોગ બને તે પહેલા યુદ્ધના ધોરણે કામગીરી કરે એવી નગરજનોમાં લોક માંગ ઉઠવા પામી છે. જે બારોટ છે, ડેસ્ટીવી ડબલ.